नमस्कार विद्यार्थी मित्रों, हिंद एज्युकेशन यूट्यूब चैनल में आपનું स्वागत है। आ वीडियोની અંદર આપણે જોવાના છીએ વિજ્ઞાન ટેકનોલોજી ધોરણ 9 નું પ્રયોગ નંબર 5 જેનો હેતુ છે ઉદ્ધવપાતનની પ્રક્રિયાનો અભ્યાસ કરવો। તો વિડિયોને શરૂ કરતા પહેલા કહું કે જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું ઘંટી બટન દબાવી દેજો અને જો વિડિયો ગમે તો વિડિયોને લાઈક કરી દેજો। તો ચાલો વિડિયો શરૂ કરીએ। એના સાધનો છે ઊનું ભૂમકું આ પહેલા આપણે 1 2 અને 3 પ્રયોગ મૂકી દીધા છે જેના વિડીયો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી પણ જોઈ શકો છો। રૂનું પૂમડું, ગળણી, ચાઇના ડીશ, તારની જાળી, ત્રિપાઈ, બર્નર, ઘન એમોનિયમ ક્લોરાઇડ એ પદાર્થ અહીંયા જોવાનું। પદાર્થની અંદર છે ઘન એમોનિયા ક્લોરાઇડ અને સાધનો અહીંયા આપ્યા મેં એ મુજબ। આકૃતિમાં આપ્યા મુજબ તમારે સાધનોની ગોઠવણી કરવાની છે અને તમારે તો હોમવર્ક માટે અહીંયા બાજુમાં સુંદર રીતે એટલે કે પેન્સિલથી આકૃતિ દોરવાની છે। હવે જો અહીંયા ચાઇના ડીશ અહીંયા મૂકેલી છે, અહીંયા તારની જાળી મૂકેલી છે, ત્રિપાઈ મૂકેલી છે અને ત્રિપાઈ ઉપર તારની જાળી વચ્ચે તારની જાળી અને ચાઇના ડીશ વચ્ચે બર્નરની નીચે બર્નર મૂકેલું છે, બરાબર। ઘન એમોનિયમ ક્લોરાઇડ અહીંયા તૈયાર થયું છે। એમોનિયમ ક્લોરાઇડનો વાયુ અહીંયા બની ગયો છે। ઘનીકૃત એમોનિયા ક્લોરાઇડ અહીંયા જો જામી ગયો છે અને રૂનું પૂમડું અહીંયા તમારે મૂકવાનું છે। ઊંધી ગોઠવેલી કાચની ગળણી તમારે ચાઇના ડીશની ઉપર મૂકવાની છે, બરાબર। હવે આ રીતે તો જોઈએ આપણે પ્રયોગ પદ્ધતિ। થોડો એમોનિયમ ક્લોરાઇડ લો, તેનો બારીક ભૂકો કરી તેને ચાઇના ડીશમાં નાખો। અહીંયા ચાઇના ડીશમાં એનો બારીક ભૂકો કરી નાખવાનો છે। તેના પર આકૃતિમાં દર્શાવ્યા મુજબ કાચની ગળણીને ઊંધી કરી ચાઇના ડીશમાં બંધ બેસતી ગોઠવો। ગળણીના નાળચાના છેડે રૂનું પૂમડું મૂકી ગળણીના નાળચું બંધ કરો। ચાઇના ડીશને ધીરે ધીરે ગરમ કરો। તો હવે એનું અવલોકન જોઈએ કે અવલોકન કરતાં જણાશે કે ઘન પદાર્થનું વાયુ સ્વરૂપમાં અને વાયુ પદાર્થનું ઘન સ્વરૂપમાં રૂપાંતર થાય છે। આ પ્રયોગ દ્વારા ઉદ્ધવપાતનની પ્રક્રિયા સમજી શકીએ છીએ, બરાબર। એ તમારો નિર્ણય છે અને હવે જોઈએ આપણે જ્ઞાન ચકાસણી। તો જ્ઞાન ચકાસણી નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો। તો કે પહેલું છે નીચેનામાંથી સૂકા બરફનું અણુસૂત્ર કયું છે? તો એનો જવાબ આવશે સી, CO2S, બરાબર। બીજું છે કે નીચેના પૈકી કયો પદાર્થ ઉદ્ધવપાતન પામતો નથી? તો એનો જવાબ આવશે બી કે સોડિયમ ક્લોરાઇડ। ત્રીજું છે તાપમાન વધારતા દ્રવ્યના કણોમાં શું ફેરફાર થાય છે? તો એનો જવાબ આવશે એ કે ગતિ ઉર્જા વધે છે। ચોથું છે પ્રવાહીને એક પાત્રમાંથી બીજા પાત્રમાં રેડતા શું જોવા મળે છે? તો એનો જવાબ આવશે સી કે તેનો આકાર બદલાય છે પરંતુ કદ બદલાતું નથી। પાંચમું છે એમોનિયમ ક્લોરાઇડ અને રેતીના મિશ્રણને કઈ પદ્ધતિ દ્વારા અલગ કરી શકાય છે? તો એનો જવાબ આવશે સી ઉદ્ધવપાતન, બરાબર। હવે વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું ઘંટી બટન દબાવી દેજો જેથી કરીને આવનાર વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે। ત્યાં સુધી જય હિન્દ, જય ભારત।